નમસ્કાર, કેમ છો? જમાવટ મજામાં? યુટ્યુબમાં પણ થઈ ગયું સર? યુટ્યુબમાં પણ ઓકે, ચલો. ગુડ ઇવનિંગ. યુટ્યુબમાં ઓકે, સરસ. યુટ્યુબમાં મને નોટિફિકેશન કેમ નહીં આવતી હોય? યસ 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 યસ, આવ્યું. નહીં, નથી આવ્યું. નહીં. હા, વેરી ગુડ ઇવનિંગ. ચલો, આપણે આજે નવા ચેપ્ટર ની સાથે આજે મુલાકાત કરવાની છે, ને એ છે યામ ભૂમિતિ. અને એ છે યામ ભૂમિતિ. જય ગણિત. ઓકે, ચલો. હા, બધા હવે વિદ્યાર્થીઓ આજે ભણવા માટે હાજર થઈ ચૂક્યા છે. ઓકે, તો ચેપ્ટર નંબર 7 યામ ભૂમિતિ, અને આપણે આજે એના વિશે માહિતી લેવાની છે. તો બીજી કોઈ આપણે માથાકૂટમાં પડવું જ નથી, સીધી જ શરૂઆત કરી દઈએ. યામ ભૂમિતિ છે શું? યામ ભૂમિતિ છે શું? તો કે કાંઈ નથી, એડ્રેસ લખવાની એક નવી મેથડ છે. કોના એડ્રેસ લખવાની? તો કે બિંદુઓના. એ આપણે જોયા હતા યામ ભૂમિતિમાં, ચેપ્ટર નંબર ધોરણ નંબર 9માં, બરાબર ને? યામ ભૂમિતિ ભણ્યા આપણે, ત્રીજું ચેપ્ટર. અને એ યામ ભૂમિતિમાં શું છે તો કે બિંદુઓના સરનામાઓ આપણને ખબર પડતી હતી કે કોઈ પણ એક સમતલ હોય, લેટ સપોઝ કોઈ પણ એક કંઈક ટેકનિકલ ઇશ્યુ લાગે છે. 2 જ મિનિટ.